હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 18મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા એક પ્રશ્ન તમારા માટે, પ્રશ્નનો જવાબ તમારે લખવાનો કમેન્ટ બોક્સની અંદર. પ્રશ્ન આજનો તમારા માટે એવો છે કે હાલમાં જ વર્લ્ડ એર ક્વોલિટી રિપોર્ટ છે આ આઈક્યુ એરે જાહેર કર્યો છે. તો આ રિપોર્ટ પ્રમાણે છે, બરાબર, વિશ્વનો સૌથી પ્રદૂષિત દેશ કયો બન્યો છે એ તમારે મને કહેવાનું કમેન્ટ બોક્સની અંદર. મેં આમાં તમને એ પણ કીધું હતું કે વિશ્વનું સૌથી પ્રદૂષિત શહેર કયું. ટોપ 3 રેન્કિંગ એમાં આપેલી હતી. મેં દેશો માટે પણ આપી હતી, ભારતનો ક્રમ પણ કીધો હતો અને શહેરો માટે પણ કીધું હતું. તો તમને જેટલું યાદ આવે તે લખવાનો પ્રયાસ કરો તમે કોમેન્ટમાં. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં 18મી જૂનના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન છે, યુઆઈડીએઆઈ ના નવા સીઓ કોણ બન્યું છે? તો યુઆઈડીએઆઈ ના નવા સીઓ બન્યા છે અમિત અગ્રવાલ. તો આન્સર આવશે અમિત અગ્રવાલ. તો યુઆઈડીએઆઈ ના નવા સીઓ બન્યા છે. કોનું સ્થાન લીધું? તો કે સૌરભ ગર્ગ છે એમનું સ્થાન લીધેલું છે. ભારતના ઇલેક્ટ્રોનિક્સ અને આઈટી મંત્રાલય અંતર્ગત કાર્ય કરતી સંસ્થા છે યુઆઈડીએઆઈ. યુઆઈડીએઆઈ કયા મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે? તો કે ઇલેક્ટ્રોનિક્સ અને આઈટી મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે. પૂરું નામ આપી શકે યુનિટ આઇડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયા. સૂચના આ ઉપરાંત થોડીક બીજી અગત્યની નિયુક્તિ યાદ રખાવું, જેમ કે કેન્દ્રીય સૂચના આયોગ એના નવા સચિવ બન્યા છે રશ્મિ ચૌધરી. ઓકે. નેશનલ ટેસ્ટિંગ એજન્સી એના નવા મહાનિદેશક બન્યા છે સુબોધ કુમાર સિંઘ. અને ભારતનું શક્તિશાળી કમ્પ્યુટર પૂછી શકે તમને, તો એ છે એરાવત. તો આ થોડાક અગત્યના પોઈન્ટ છે જે તમે અહીંયા યાદ રાખીશું. હાલમાં જ ભારતની કઈ સંસ્થા દ્વારા છે 100% ડાય મિથાઇલ ઇથર વાળું ઈંધણ છે, અથવા તો ડાય મિથાઇલ ઇથર ઈંધણ વાળું ટ્રેક્ટર બનાવવામાં આવેલું છે? ફરી એક વખત કરી દઉં. હાલમાં ભારતની કઈ સંસ્થા છે જેને 100% ડાય મિથાઇલ ઇથર થી ચાલતું ટ્રેક્ટર બનાવ્યું છે, અથવા તો આવા ઈંધણ વાળું ટ્રેક્ટર બનાવ્યું છે? એમાં ઈંધણ કયું વાપરવાનું છે? તો કે ડાય મિથાઇલ ઇથર. તો આ આઈઆઈટી કાનપુરે બનાવ્યું છે. તો આન્સર આવશે આઈઆઈટી કાનપુર. ઓપ્શન બી આપણો આન્સર હશે. હાલમાં જ આઈઆઈટી કાનપુરે 100% ડાય મિથાઇલ ઇથર થી ચાલતું ટ્રેક્ટર બનાવેલું છે. આઈઆઈટી કાનપુર છે એને ભારતની સાયન્સ એન્ડ એન્જિનિયરિંગ રિસર્ચ બોર્ડ છે એને હેલ્પ કરી છે, એને મદદ કરી છે આના માટે. અને આ સાયન્સ એન્ડ એન્જિનિયરિંગ રિસર્ચ બોર્ડ છે એ ભારતના વિજ્ઞાન ટેકનોલોજી મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે. બાકી હમણાં જ NIRF રેન્કિંગ જાહેર થઈ હતી. તેના અંતર્ગત બેસ્ટ ઇનોવેશન ઇન્સ્ટિટ્યૂટ આઈઆઈટી મદ્રાસ હતું, બેસ્ટ એન્જિનિયરિંગ કોલેજ પણ આઈઆઈટી મદ્રાસ હતી, અને બેસ્ટ ઇનોવેટિવ ઇન્સ્ટિટ્યૂટ છે એ આઈઆઈટી કાનપુર હતું. થોડાક અગત્યના પોઈન્ટ છે, આમાંથી યાદ રાખીશું. બાકી મેનેજમેન્ટમાં IIM અમદાવાદ પહેલા નંબરે હતી, એમાંથી પણ ક્વેશ્ચન આવી શકે છે. હાલમાં ભારતે કયા દેશ સાથે એક્યુવેરિન નામનો યુદ્ધાભ્યાસ કર્યો છે? એક્યુવેરિન નામનો યુદ્ધાભ્યાસ આપણે માલદીવ સાથે કરીએ છીએ. તો આન્સર આવશે માલદીવ. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ ભારત માલદીવ વચ્ચે એક્યુવેરિન નામનો યુદ્ધાભ્યાસ ઉત્તરાખંડના ચૌબાટિયા ખાતે કરવામાં આવેલો હતો. ભારત માલદીવ વચ્ચે થાય છે. 12મી આવૃત્તિ હતી એક્સરસાઇઝની. સૌથી પહેલી વખત 2009માં આ એક્સરસાઇઝનું આયોજન થયેલું હતું ભારત અને માલદીવ વચ્ચે. બસ આટલા પોઈન્ટ તમારા માટે ઇનફ છે. ક્વેશ્ચન આવવાનો હશે તો આટલામાંથી આવી જશે. હાલમાં કયા રાજ્યની તારી ઈશાદ કેરી છે એને જીઆઈ ટેગ મળ્યો છે? એક સુંદરજા કેરી હતી મધ્યપ્રદેશની, એને પણ જીઆઈ ટેગ મળ્યો હતો. અને હમણાં તારી ઈશાદ કેરી છે જે કર્ણાટકની છે એને પણ જીઆઈ ટેગ મળ્યો છે. તો આન્સર આવશે કર્ણાટકની કારી ઈશાદ કેરીને જીઆઈ ટેગ મળ્યો છે. ઉત્તર કન્નડ જિલ્લામાં થાય છે. બાકી મધ્યપ્રદેશના સુંદરજામાં થતો સુંદરજા કેરીને પણ જીઆઈ ટેગ મળેલો હતો. થોડાક કેરીઓના જીઆઈ ટેગ યાદ રખાવું, જેમ કે આલ્ફાન્સો મહારાષ્ટ્રની છે એને જીઆઈ ટેગ મળેલો છે. દશહરી, અંબિકા, લંગડા આ બધી ઉત્તર પ્રદેશની કેરી છે કે જેને જીઆઈ ટેગ મળેલા છે. ગુજરાતની કેસરને પણ જીઆઈ ટેગ મળેલો છે, વનરાજને પણ મળેલું છે, કર્ણાટકની તોતાપુરીને પણ જીઆઈ ટેગ મળેલા છે. તો આ બધી કેરીઓ છે કે જેને જીઆઈ ટેગ મળેલા છે. જસ્ટ જાણ માટે છે. ક્વેશ્ચન આમાંથી રેર કેસમાં આવશે, પણ એટલી ખબર હશે તો તમારું થોડુંક નોલેજ સારું લાગશે. ચાલો, એના પછી બીએસએફ ના નવા ડાયરેક્ટર જનરલ કોણ બન્યું છે? બીએસએફ ના નવા ડાયરેક્ટર જનરલની વાત છે સાહેબ, તો એ કોણ બન્યું છે? એ બન્યા છે હાલમાં નીતિન અગ્રવાલ. તો આન્સર આવશે નીતિન અગ્રવાલ. નીતિન અગ્રવાલ બીએસએફ ના ડાયરેક્ટર જનરલ બન્યા છે. સુજયલાલ થાઉસેનનું એમણે સ્થાન લીધેલું છે. બાકી બીએસએફ નું પૂરું નામ બોર્ડર સિક્યુરિટી ફોર્સ. 1 ડિસેમ્બર 1965 ની સ્થાપના થઈ હતી. બીએસએફ છે એ બાંગ્લાદેશ અને પાકિસ્તાનની બોર્ડર ઉપર
ભારતની રક્ષા કરે છે. તો બસ આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખીશું. સીઆરપીએફ ના નવા ડાયરેક્ટર જનરલ કોણ બન્યું? એ બન્યા સુજયલાલ થાવરચંદ. તો સીઆરપીએફ ના અત્યારે સુજયલાલ થાવરચંદ છે, બરાબર. બીએસએફ ના પેલા હતા અને હવે કોણ બની ગયા છે? નીતિન અગ્રવાલ. બીએસએફ વિશે વાત કરી લીધી, સીઆરપીએફ વિશે પણ વાત કરી લઈએ. સ્થાપના 27મી જૂન 1939. એનો મોટો છે સેવા અને નિષ્ઠા, અને એનું મુખ્ય એનું આ સીઆરપીએફ બીએસએફ આ બધી ગૃહ મંત્રાલય અંતર્ગત કાર્ય કરતી ફોર્સિસ છે. કઈ કઈ આવે છે? જે ફોર્સિસ છે એ ગૃહ મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે. એક તો બીએસએફ આવી ગયું, બરાબર. એક સીઆરપીએફ આવી ગયું, બરાબર. એક છે આસામ રાઇફલ્સ, પછી એક છે નેશનલ સિક્યુરિટી ગાર્ડ. આ બધી જ ગૃહ મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે. પછી એક છે સશસ્ત્ર સીમા બલ, બરાબર. એક છે CISF, સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ પોલીસ ફોર્સ. CIPF કે એવું કંઈક નામ છે, સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ પોલીસ ફોર્સ એવું કંઈક, CIPF, બરાબર. અને હજી એકાદી બાકી રહે છે, 6 થઈ ગઈ, બરાબર. હજી એક બાકી રહે છે, NSG આવી ગયું. એક બાકી રહે છે ખાલી, આસામ રાઇફલ્સ આવી ગયું છે. એક બાકી રહે છે, બાકી નોર્મલી મોસ્ટલી બધી મને મોઢે જ હોય છે, અને જસ્ટ એક બાકી રહી જાય છે ખાલી. આગળ જશું. હાલમાં જ સ્ક્વાશ વર્લ્ડ કપ 2023, ઓકે, આનું આયોજન કયા દેશમાં કરવામાં આવેલું? તો સ્ક્વાશ વર્લ્ડ કપ નું આયોજન હાલમાં જ કરવામાં આવેલું છે, અને આ ભારતમાં થવાનું છે, ચેન્નાઈમાં. તો આન્સર આવશે ઓપ્શન ડી, ચેન્નાઈ. તો 2023 નો સ્ક્વાશ વર્લ્ડ કપ છે એનું આયોજન ભારતમાં ચેન્નાઈ ખાતે કરવામાં આવશે. વર્લ્ડ સ્ક્વાશ ફેડરેશન વિશે થોડુંક યાદ રાખજો. એની સ્થાપના 1967માં થઈ હતી, અને આનું મુખ્ય મથક છે હેસ્ટિંગ્સ, યુનાઇટેડ કિંગડમના હેસ્ટિંગ્સમાં આવેલું છે. તો 2 પોઈન્ટ આમાંથી પૂછાઈ શકે, બાકી બહુ એટલું બધું અગત્યનું નથી. બાકી જ્યારે પણ વિજેતા ડિક્લેર થાય ત્યારે યાદ રાખજો. ડિજિટલ પેમેન્ટ વર્લ્ડ રેન્કિંગ જાહેર થઈ, એમાં કયો દેશ પ્રથમ સ્થાન ઉપર છે? વિશ્વના દેશો માટે 2022ના ડિજિટલ રેન્કિંગના આંકડા જાહેર કરવામાં આવ્યા. કલ્પના કરી શકો પ્રથમ સ્થાન ઉપર કોણ હશે? આપણો દેશ ભારત, બરાબર. મેં તમને અગાઉ પણ વાત કરી હતી, બરાબર, કે મારો ફ્રેન્ડ એક જર્મનીમાં છે, બરાબર. જ્યારે ભારત આવ્યો ને ત્યારે એને થોડુંક જ્યારે ગયો તો અને પાછો આવ્યો ત્યારે ભારતની જે ડિજિટલાઇઝેશન જોઈ, બરાબર, અને પોતાને આશ્ચર્ય હતું કે આપણે યુરોપ કરતા કેટલા આગળ છીએ, બરાબર. ત્યાં તમે કોઈ શોપ, ગલીમાં શોપ વાળા પાસે કોઈ આપણે જેમ QR કોડથી પેમેન્ટ કરીએ છીએ ને, ત્યાં કોઈ પણ યુરોપના દેશોમાં આવી સિસ્ટમ નથી, બરાબર. હશે ડેબિટ કાર્ડ હશે, બરાબર, પણ આવી રીતની જે QR કોડથી તમે સ્કેન કરીને મોબાઈલથી તમે જે પેમેન્ટ કરો છો એવી સિસ્ટમ ક્યાંય વિશ્વના દેશોમાં નથી જોવા મળતી, બરાબર. અમુક દેશોએ અપનાવ્યું છે આપણી પેમેન્ટ સિસ્ટમને, સિંગાપોર છે, બરાબર, UAE છે, નેપાળ છે, પણ એ ધીમે ધીમે હજી ચાલુ થાય છે ત્યાં બધે. આપણે ડિજિટલ પેમેન્ટમાં ઘણા બધા આગળ છીએ, બરાબર. તો ભારત છે ડિજિટલ બાબતની અંદર, ડિજિટલ પેમેન્ટની બાબતમાં પહેલા સ્થાને છે. કુલ 89.5 મિલિયન ટ્રાન્ઝેક્શન ભારતની અંદર નોંધાયેલા છે, જે ડિજિટલ ટ્રાન્ઝેક્શન છે. બીજા ક્રમે કોણ હશે માનશો? બ્રાઝિલ છે બીજા ક્રમે છે, ત્રીજા ક્રમે ચીન છે. આમાં કોઈ પણ યુરોપનો દેશ તમને નથી જોવા મળતો, બરાબર, કે જે આની અંદર હોય. થાઈલેન્ડ આમાં ચોથા ક્રમે છે, તો ચોથા ક્રમે પણ કોઈ યુરોપનો દેશ નથી. તો ઘણા આગળ છીએ આપણે. એવું નથી કે આપણે ખાલી વિકાસશીલ છીએ તો આપણે અમુક બાબતોમાં, ડિજિટલાઇઝેશનની બાબતોમાં પાછળ રહી જઈએ છીએ, બરાબર. આપણે પણ આગળ છીએ. ફીફા અંડર-20 વર્લ્ડ કપ 2023નું ટાઇટલ હાલમાં કોણે જીતી લીધું છે? તો ફીફા અંડર-20 વર્લ્ડ કપનું ટાઇટલ છે ઉરુગ્વેએ જીતી લીધું છે. ઓપ્શન બી આપણો આન્સર હશે. હાલમાં જ અંડર-20નો જે ફીફા વર્લ્ડ કપ હતો, આનું આયોજન ક્યાં થયું એવો પ્રશ્ન આવે તો એ આર્જેન્ટિનામાં થયું. ટાઇટલ જીત્યું ઉરુગ્વેએ, બરાબર. અને અત્યાર સુધીમાં ઉરુગ્વે છે એને પોતાનું સૌથી પહેલું ટાઇટલ જીત્યું છે. તો ઉરુગ્વે વિશે આટલા પોઈન્ટ યાદ રાખીશું, બરાબર. એક તો કેટલામું ટાઇટલ હતું, બરાબર, તો કે સૌથી પહેલું ટાઇટલ ઉરુગ્વે જીત્યું છે. આયોજન આર્જેન્ટિનામાં, ટાઇટલ ઉરુગ્વે જીત્યું છે. ફાઇનલમાં કોને હરાવ્યું સાહેબ? તો ફાઇનલમાં હરાવ્યું ઇટલીને, ફાઇનલમાં હરાવેલું છે. રણ અને દુષ્કાળ સામે લડવા માટેનો વિશ્વ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? રણ અને દુષ્કાળ સામે લડવાના વિશ્વ દિવસની ઉજવણી હાલમાં જ કરવામાં આવેલી, અને એ કરવામાં આવેલી હાલમાં 17મી જૂને. તો આન્સર આવશે 17 જૂન. ગઈકાલે હતું આ 17 જૂને. તો રણ દુષ્કાળ સામે લડવાનો
વિશ્વ દિવસ છે 17મી જૂનના રોજ આની ઉજવણી કરવામાં આવેલી છે. વર્લ્ડ ડે ઓફ કોમ્બેટ ડેઝર્ટિફિકેશન એન્ડ ડ્રોટ અંગ્રેજીમાં આવા નામથી ઓળખવામાં આવે છે. સૌથી પહેલી વખત આ 1995માં ઉજવાયેલો. બાકી રણના સંદર્ભમાં 2-3 અગત્યના પોઈન્ટ કહું જીકેના. ભારતનું સૌથી વધુ રણ ધરાવતું રાજ્ય હોય તો એ રાજસ્થાન છે. ગુજરાતનું રણ ધરાવતો સૌથી વધારે રણ ધરાવતો જિલ્લો હોય તો એ કચ્છ છે. અને વિશ્વનું સૌથી મોટું રણ ક્યાં આવ્યું તો કે સહારામાં. ભારતમાં સૌથી વધારે રણ ક્યાં આવ્યું તો કે રાજસ્થાનમાં. ગુજરાતમાં સૌથી વધારે રણ ક્યાં આવ્યું તો કે કચ્છમાં. વિશ્વમાં સૌથી વધારે રણ ક્યાં આવ્યું તો કે સહારા, જે આફ્રિકા ખંડમાં આવેલું છે. ગોવા ક્રાંતિ દિવસ ક્યારે ઉજવાયેલો? આજે 18 તારીખ છે. આજે છે ગોવા ક્રાંતિ દિવસ. 18 જૂને ઉજવાય છે ગોવા ક્રાંતિ દિવસ. તો હવે થોડીક આના વિશે વાત કરું. 18 જૂન 1946 ડોક્ટર રામમોહન લોહિયા દ્વારા ગોવાને પોર્ટુગીઝોના શાસનમાંથી મુક્ત કરવા માટે ક્રાંતિકારી પ્રવૃત્તિ શરૂ કરવામાં હતી. ભારત 1947માં આઝાદ થયું એ પહેલા જ ગોવાને પોર્ટુગીઝોના શાસનમાંથી મુક્ત કરવાની પ્રવૃત્તિ કોણે હાથ ધરી હતી સાહેબ? તો કે ડોક્ટર રામમોહન લોહિયા. તો ગોવામાંથી કદાચ કંઈક પ્રશ્ન આવે ને તો આ રામમોહન લોહિયાને આપણે યાદ રાખીશું. પોર્ટુગીઝોના શાસનમાંથી મુક્ત કરવાની સૌથી પહેલી પ્રવૃત્તિ 18 જૂન 1947માં કોણે હાથ ધરી? રામમોહન લોહિયાએ હાથ ધરી હતી. બરાબર. તો ક્રાંતિકારીઓનો જે ટોપિક છે જીપીએસસી માંથી, એમાંથી પણ અહીંયાથી ક્વેશ્ચન નીકળી શકે છે. તો 1510 આ ગોવા ઉપર પોર્ટુગીઝોનું શાસન ક્યાંથી આવ્યું? તો કે 1510માં આલ્ફાન્સો ધ અલ્બુકર્ક નામનો એક વ્યક્તિ આવ્યો. કોણ આવ્યું? આલ્ફાન્સો ધ અલ્બુકર્ક. આ ગોવામાં આવ્યો. ગોવા ઉપર હુમલો કરી અને પોર્ટુગીઝો છે બરાબર, એને ગોવાને કબજે કરી લીધું. આલ્ફાન્સો ધ અલ્બુકર્કના નેતૃત્વ હેઠળ ગોવા ઉપર હુમલો કર્યો અને પોર્ટુગીઝોના હાથમાં શું આવી ગયું તો કે ગોવા આવી ગયું. ક્યારે આવી ગયું તો કે 1510માં. 1510માં લઈ લીધું. ક્યાં સુધી શાસન કર્યું? 15 ઓગસ્ટ 1947માં ભારત આઝાદ થયું ત્યારે પણ હજી ગોવા કોના શાસનમાં હતું સાહેબ? તો કે પોર્ટુગીઝોના શાસનમાં હતું. આ ખાસ ધ્યાન રાખજો. ડોક્ટર રામમોહન લોહિયાએ છે આને શું કીધું? મોઢા પરના ખીલ જેવું કીધું. પ્રશ્ન એવો આવે પરીક્ષાની અંદર કે ભાઈ ડોક્ટર રામમોહન લોહિયાએ ગોવા ઉપર જે પોર્ટુગીઝોનું શાસન છે એને કોના જેવું કીધું? તો કે મોઢા પરના ખીલ જેવું. અથવા તો એવું પૂછે કે આ વાક્ય કોણે કીધું? તો કે રામમોહન લોહિયાએ કીધું છે. સમજાઈ ગયું સાહેબ? 18મી ડિસેમ્બર 1961નો દિવસ આવ્યો. આપણે ભારતે શરૂ કર્યું ઓપરેશન વિજય. સમજાય છે? ભારતે શરૂ કર્યું ઓપરેશન વિજય. ઘણા એવું માને કે આ ઓપરેશન વિજય પાછળ સરદાર વલ્લભભાઈ પટેલનો હાથ છે. હું તમને કહી દઉં કે આ ઓપરેશન વિજય જે વખતે થયું એ વખતે સરદાર વલ્લભભાઈ પટેલ છે એનું નિધન થઈ ગયું. સમજો છો? તો 1961માં આ ઓપરેશન વિજય શરૂ કર્યું છે બરાબર. અને 1961માં પછી પોર્ટુગીઝો છે એને આપણી પાસે શરણાગતિ સ્વીકારી લીધી. 1961 થી 62નો જે સમયગાળો છે બરાબર, એમાં એવું કહેવાય છે કે ત્યાંના લોકો છે એને સ્વતંત્ર રીતે વહીવટ ચલાવ્યો. કોઈ ત્યાં રાજ કરવા વાળું નહોતું કે ત્યાંની પ્રજા છે એને સ્વતંત્ર રીતે ગોવાનો વહીવટ ચલાવ્યો એવું કહેવાય છે 1 વર્ષ સુધી. બરાબર. પછી 12મો બંધારણ સુધારો આવ્યો 1962માં. દીવ, દમણ, દાદરા નગર હવેલી અને ગોવા આ બધા કેન્દ્ર શાસિત જાહેર કરવામાં આવેલા. તો બધા ઉપર પોર્ટુગીઝોનું શાસન હતું, ધીમે ધીમે જતું રહ્યું. તો 1962માં 3 કેન્દ્ર શાસિત જાહેર થયા અને 30મી મે બરાબર 1987 ગોવા છે એ ભારતનું 25મું રાજ્ય બનેલું. તો બસ આટલા પોઈન્ટ તમે યાદ રાખશો ને તો આ તમારા માટે ઇનફ છે. બરાબર. થોડાક મને પ્રશ્નોની ચર્ચા કરી લઈએ. તો સૌથી પહેલો ક્વેશ્ચન છે કે હાલમાં જ ભારતનું કયું આઈઆઈટી છે જેણે હાઇડ્રોજન ઉત્પન્ન કરવા માટે ક્ષારીય સમુદ્રી જળ ઇલેક્ટ્રોલાઇઝર વિકસિત કર્યું છે? આ આઈઆઈટી મદ્રાસે વિકસિત કર્યું છે. આન્સર આવશે આઈઆઈટી મદ્રાસ. હાલમાં જ ચર્ચામાં રહેલ મ્યોન જ્વાળામુખી કયા દેશમાં છે? આ ફિલિપાઇન્સની અંદર આવેલું છે. આન્સર આવશે ફિલિપાઇન્સ. યુનાઇટેડ નેશન્સ કન્વેન્શન ટુ કોમ્બેટ ડેઝર્ટિફિકેશન એનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? આનું મુખ્ય મથક આવેલું છે જર્મનીના બોન શહેરમાં. અને યુએનસીસીડી એની COP16 ક્યાં થશે? એ થશે સાઉદી અરબમાં. બસ એટલા પોઈન્ટ યાદ રાખીશું. 2024માં ઇવેન્ટ થવાની છે. બસ એટલું યાદ રાખજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ.